હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું દર્શક ગજેરા. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો આ ઓનલાઈન સેશનની અંદર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા સેશનની અંદર આપણે શું કરેલું હતું તો કે બાઇનરી સિસ્ટમનો ખ્યાલ, હેક્સાડેસિમલ સિસ્ટમનો ખ્યાલ, બરાબર છે, ઓક્ટલ નંબર સિસ્ટમનો ખ્યાલ અને ડેસિમલ સિસ્ટમનો ખ્યાલ, બરાબર છે. આના વિશેની આપણે ચર્ચા કરેલી હતી, બરાબર છે ને. હેક્સાનું ડેસિમલમાં, ડેસિમલનું હેક્સામાં, ઓક્ટલનું ડેસિમલમાં, ડેસિમલનું ઓક્ટલમાં કેવી રીતના કન્વર્ઝેશન કરવું એના વિશેનો આપણે બેઝિક ખ્યાલ મેળવેલો હતો. ત્યાર પછી આજના સેશનની અંદર શું કરવાનું છે તો આજના સેશનની અંદર એના રિલેટેડ દાખલાની ચર્ચા કરવાની છે. તો જો છેલ્લા સેશનનું થોડુંક રિવિઝન કરી લઈએ. માની લો કે તમને એવી રકમ આપી છે કે A32 આ છે શેમાં તો કે હેક્સાની અંદર છે. એનું તમને ડેસિમલમાં પૂછેલો છે કે આન્સર શું આવશે. A32 છે એનો તમને હેક્સાડેસિમલમાં આપેલું છે, એનું તમારે શેમાં કન્વર્ઝેશન કરવાનું છે તો એનું તમારે કન્વર્ઝેશન કરવાનું છે ડેસિમલમાં. તો હવે A એટલે શું થાય તો કે જો આપણને ખબર છે કે 9 પછી કોણ આવતું હતું, ડાયરેક્ટ 9 પછી A આવતો હતો, એટલે 9 પછી A એટલે એનો જવાબ થઈ ગયો 10. હવે આપણે આની પહેલાંય કીધું હતું કે આપણે કેવી રીતના કન્વર્ઝેશન કરશી તો ઘાત સ્વરૂપ તમને યાદ હોવું જોઈએ. તો ઘાત સ્વરૂપ હેક્સાનું શું હતું તો કે 1 પછી કોણ આવતું હતું, આધાર હોય એટલા વડે ગુણતા હતા, એટલે કે 1 પછી આધાર 16 હતો એટલે 16 વડે ગુણશો એટલે જવાબ આવશે 16 એકા 16, પછી પાછા 16 વડે ગુણશો એટલે જવાબ આવશે 256. બરાબર છે, 256. જેટલો આધાર હોય એટલા વડે ગુણવાનો, એટલે 1 ને 16 વડે ગુણશો એટલે જવાબ આવશે 16, 16 ને પાછા 16 વડે ગુણશો એટલે જવાબ આવશે 256. 3 ડિજિટ જ શું કામ લખ્યા તો મને રકમની અંદર 3 ડિજિટ દેખાય છે એટલે 3 લખવાના. પછી આપણે શું કીધું હતું તો કે પછી છેલ્લેથી આપણે સંખ્યા ચાલુ કરવાની. તો છેલ્લે તમને દેખાય છે 2 એટલે ગુણ્યા 2 આવશે, પછી તમને દેખાય છે 3 એટલે ગુણ્યા 3 આવશે, પછી છેલ્લે તમને A એટલે કેટલા થઈ જાય તો કે 10 એટલે ગુણ્યા 10 આવશે. હવે ગુણાકાર કરી નાખો, કેટલા થશે 2 એકુ 2, 16 તેરીને 48, અહીં કેટલા થશે 2560. 2560 વત્તા 48 વત્તા આપણે કેટલા કરવાના 2 કરવાના થશે. તો 2560 વત્તા 48 વત્તા 2 કરશો તો જવાબ કેટલો આવશે તો જો 48 ને 2 50, એટલે 2560 ની અંદર 50 ઉમેરી દો, કેટલો જવાબ થશે તો કે 0, 5 ને 6 11 નો એકડો વધી આવશે 1, 2610 આવશે. બરાબર છે, આન્સર કેટલો આવશે 2610. શું કર્યું તો કે આપણને આધાર સ્વરૂપ એટલે કે ઘાત સ્વરૂપ આપણને ખબર હોવી જોઈએ ને એક આધાર ખબર હોવી જોઈએ. હવે 16 છે એટલે આપણે શું કરશી તો કે ઘાત સ્વરૂપમાં ફેરવવા માટે આપણે 1 ના 16 ગણા એટલે 16, 16 ને પાછા 16 વડે ગુણશો એટલે કેટલા થશે 256. બરાબર છે. હવે શું કરવાનું તો કે હવે છેલ્લેથી સંખ્યા ચાલુ કરવાની. છેલ્લે 2 હતા તો ગુણ્યા 2, પછી 3 હતા તો ગુણ્યા 3, પછી કોણ હતા 10, A એટલે 10 એટલે ગુણ્યા 10. ગુણાકાર કરશો એટલે જવાબ આવશે 2560. અહીંયા 16 તેરીને 48, અહીંયા થશે 2 એકુ ને 2. પછી શું કરવાનું તો કે આ બધાનો સરવાળો કરશો એટલે જવાબ આવશે 2610. હવે A32 છે એ હેક્સામાં જ છે. શેમાં છે? હેક્સામાં. એનું તમારે જોઈએ છે ઓક્ટલ નંબર. તો ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો તમે હેક્સામાંથી ઓક્ટલમાં કન્વર્ઝેશન નહીં કરી શકો, એટલે તમારે શું કરવું પડશે વાયા ડેસિમલમાં જવું પડશે, કા તમે બાઇનરીમાં જઈ શકો. ડેસિમલ મારી પાસે આવી ગયા, કેટલા છે 2610. હવે 2610 નું મારે ઓક્ટલ જોઈ છે તો આપણને ખબર છે કે 2610 છે ઓક્ટલ જોતો હોય તો ભાગ્યા કેટલા કરવા પડશે તો ભાગ્યા કરવા પડશે 8. તો 2610 ભાગ્યા આપણે કેટલા કરશે 8, 8 તેરીને કેટલા થશે 24, 26 માંથી 24 જાય એટલે 2 આવશે, ઉપરથી ઉતાર્યા 1, 8 દૂને કેટલા થશે 16, કેટલા આવશે 5 અને ઉપરથી ઉતારશો 0. 8 છક ને 48, તો શેષ કેટલી મળશે તો કે 50 માંથી 48 જાય એટલે શેષ મળશે 2 અને ઉપર કેટલા બચ્યા તો ઉપર બચ્યા 326. હવે શું કરવાનું તો કે 326 છે એનો પાછો ભાગાકાર મારે કોની હારે કરવાનો તો કે 324 નો ભાગાકાર મારે કરવાનો 126 8 સાથે. તો કે 326 ભાગ્યા મારે કેટલા કરવાના 8, 8 ચોક ને 32, 0 0 ઉપરથી ઉતારીશ 6, ભાગ નહીં એટલે 0 મૂકવો પડશે એટલે 40. શેષ કેટલી મળશે તો શેષ મળશે મને 6, 8 હારે ભાગ કાઢ્યો હતો. હવે શું કરવાનું તો કે પાછો જે 40 આવ્યા 40 નો ભાગ શેની હારે અકાલવાનો તો 40 નો ભાગ 8 હારે અકાલશો એટલે કેટલા થશે તો કે 8 પંચા ને 40, શેષ કેટલી આવશે 0.
હવે તો કે પાછો તમે એનો 8 હારે ભાગ અકાલશો તો 8 હારે ભાગ નહીં હાલે એટલે 0 અહીંયા મૂકવા પડશે અને શેષ કેટલી મળશે 5. તો 2610 એની ઓક્ટલ નંબર કેટલી થઈ ગઈ? તો નીચેથી તમે ચાલુ કરશો એટલે કેવી રીતના થશે? તો નીચેથી તમે એને ચાલુ કરશો તો જવાબ ઓક્ટલ નંબરમાં આવશે 5026. કેટલો જવાબ આવશે? 5026. હવે એ જ નંબર સિસ્ટમ છે કે ભાઈ A32 આધાર છે 16, એનું મારે જોઈએ છે કેટલું? તો કે બાયનરી જોઈએ. શું જોઈએ? બાયનરી. હવે આપણને ખબર છે જો તમારે હેક્ઝામાંથી બાયનરીમાં જવું હોય તો એક ડિજિટ કેટલાની જગ્યા રોકતો હતો? તો એક ડિજિટ 4ની જગ્યા રોકતો હતો. અને જો ઓક્ટલમાં જવું હોય, ઓક્ટલમાંથી બાયનરીમાં જવું હોય તો એક ડિજિટ કેટલાની જગ્યા રોકતો હતો? તો એક ડિજિટ 3ની જગ્યા રોકતો હતો. બરાબર છે. તો અત્યારે આપણી પાસે છે હેક્ઝા નંબર છે અને હેક્ઝાનું તમારે કન્વર્ઝેશન શેમાં કરવું છે? તો હેક્ઝાનું કન્વર્ઝેશન બાયનરીમાં કરવું છે. એનો મતલબ એવો એક ડિજિટ 4ની જગ્યા રોકશે એટલે એ કેટલાની જગ્યા રોકશે? તો કે 1 2 3 ને 4. પછી છે 3 કેટલાની જગ્યા રોકશે? તો કે 1 2 ને 3 ને 4. પછી છે 2 કેટલાની જગ્યા રોકશે? તો 2 પણ 4ની જગ્યા રોકશે એટલે 1 2 3 ને 4. હવે તો કે આપણને ખબર છે કે બાયનરીમાં ઘાત સ્વરૂપ કોણ હતું? તો કે 1 પછી 2 પછી 4 અને કેટલા હતા? 8. 4 ડિજિટ શું કામ લખ્યા? તો આપણને ખબર છે કે એક ડિજિટ છે એ 4 જગ્યા રોકે એટલે આપણે 4 ડિજિટ લખશી. હવે છેલ્લેથી હંમેશા સ્ટાર્ટ કરવાનું. તો છેલ્લે તમને દેખાય છે 2, તો 2 જોતો હોય એટલે બગડા ઉપર એકડો રાખવો પડશે. બાકી બધી જગ્યાએ શું આવશે? 0. એનો મતલબ શું બનશે? તો કે 0 0 1 0. હવે તો કે હવે મારે 3 જોઈએ. 3 જોતા હોય તો 3 શું કરશે? તો કે 3 કેવી રીતના મળશે? તો કે 2 અને 1 એટલે જવાબ આવશે 3. બાકી બધી જગ્યાએ 0 એટલે કેવી રીતના બનશે? તો કે 1 1 0 0. પછી કોણ છે? તો કે એ એટલે વાસ્તવમાં કોણ થાય? એ એટલે વાસ્તવમાં થશે 10 અને 10 બનાવો હોય તો કઈ જગ્યાએ એકડો રાખવો પડે? તો કે 8 અને 2 10 થાય. બાકી બે જગ્યાએ 0 એટલે કઈ બનશે સિસ્ટમ? 1 0 1 0. તો A32 હેક્સાડેસિમલ છે અને બાયનરી કન્વર્ઝેશનમાં જવાબ શું આવશે? તો કે 10 પછી પાછા 10 પછી 00 પછી 11 પછી 00 અને 10. બરાબર, આ એનો આન્સર આવશે. તો આપણે અત્યારે સેશનમાં આપણે શું કરેલું? તો કે આપણે હેક્ઝાનું બાયનરીમાં, ઓક્ટલમાં અને ડેસિમલમાં કન્વર્ઝેશન આપણે શીખ્યા. બરાબર છે. હવે શું કરશી? તો કે એના રિલેટેડ આપણે દાખલાની ચર્ચા કરવાની છે. તો જો પહેલો દાખલો તમને શું કહે છે? તો કે 36ની બાયનરી સંખ્યાને કેવી રીતના લખાય? બરાબર છે. 36ને બાયનરી સંખ્યામાં કેવી રીતના લખાય? તો 36 નાનો નંબર છે એટલે આપણે શું કરશી? ભાગાકારના સ્વરૂપે નહીં લખીએ. બરાબર છે કે ભાઈ 36ને તમે બાયનરી સ્વરૂપે લખો એટલે ભાગ્યા 2 કરીને આ સ્વરૂપે ન લખીએ. શું કામે? તો કે આમાં ટાઈમ બગડશે. 36ને ડાયરેક્ટ તમારે જો ઘાત સ્વરૂપે લખવું હોય તો કેવી રીતના લખાય? તો મેં તમને શીખવાડેલું હતું કે ભાઈ ઘાત સ્વરૂપે લખવું હોય તો બાયનરીનું ઘાત સ્વરૂપ શું હતું? તો કે 1 પછી 2 પછી 4 પછી 8 8ના ડબલ 16 16ના ડબલ 32. હવે મેં તમને એ કીધું હતું કે 36 છે તો નજીકના નંબર સુધી જવાનું 32. હવે 36 બનાવે તો શું થાય? તો કે 32 ને 4 36. બાકી બધી જગ્યાએ શું આવશે? 0. એનો મતલબ એવો બાયનરી સિસ્ટમ તમને મળી ગઈ. કેટલી આવશે? 100 100. કયા ઓપ્શનમાં છે? ઓપ્શન નંબર બી ની અંદર. કેવી રીતના કર્યું? તો 36ને મારે બાયનરીમાં લખવું તો એટલે મેં શું કર્યું? તો કે 36ને મેં ઘાત સ્વરૂપમાં બાયનરીમાં લખવું એટલે બાયનરીના ઘાત સ્વરૂપે મેં લખી નાખ્યું. અને બાયનરીનું ઘાત સ્વરૂપ શું હતું? તો કે ડબલ કરતા જવાના. 1ના ડબલ 2 2ના ડબલ 4 4ના ડબલ 8 8ના ડબલ 16 અને 16ના ડબલ 32. 36ની નજીકના નંબર સુધી જવાનો. હોય 36 બનાવો હોય તો કઈ જગ્યાએ તમારે એક રાખવા પડે? તો કે 32 ને 4 36. વચ્ચે વધે ત્યાં જગ્યામાં શું આવશે? 0. કયો ઓપ્શન આવશે? ઓપ્શન નંબર બી. ત્યાર પછી જો 20ને બાયનરી સંખ્યામાં કેવી રીતે લખાય? તો 20ને મારે બાયનરી સંખ્યામાં લખવું હોય તો બાયનરી સિસ્ટમમાં ઘાત સ્વરૂપે શું હતું? તો કે 1ના ડબલ 2 2ના ડબલ 4 4ના ડબલ 8 8ના ડબલ 16. 20ની નજીકનો નંબર આવી ગયો. હવે શું કરશી? તો કે 20ની નજીકનો નંબર આવી ગયો. 20 બનાવે તો શું થાય? તો કે 16 અને 4 20. બાકી બધી જગ્યાએ 0 એટલે જવાબ શું આવશે? 10 100. કયા ઓપ્શનમાં દેખાય છે? ઓપ્શન નંબર સી ની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન જુઓ. 165ને બાયનરી સંખ્યામાં કેવી રીતે લખાય? તો આ મોટી સંખ્યા છે. જો આનું કરવું હોય તો કરી શકો. કેવી રીતના? તો કે 1 2 2ના ડબલ 4 4ના ડબલ 8 8ના ડબલ 16
16 ડબલ 32, 32 ડબલ 64, 64 ડબલ કેટલા થશે 128. બરાબર. આ રીતે તમે કરી શકો. જો ભાગાકારની રીતે ન કરવું હોય તો 1 ડબલ 2, 2 ડબલ 4, 4 ડબલ 8, 8 ડબલ 16, 16 ડબલ 32, 32 ડબલ 64, 64 ડબલ કેટલા થશે 128. હવે મારે 165 બનાવવા છે એટલે મારે શું કરવું પડશે? ઓલરેડી 128 ઉપર 1 લખવા જ પડશે. હવે શું કરીશ તો કે 165 માંથી 128 ને બાદ કરીશ તો કેટલો જવાબ આવશે? તો 6 ઉપર 10 આવશે એટલે 5, 15 માંથી 8 જાય એટલે જવાબ આવશે 7 અને 5 માંથી 2 જાય એટલે જવાબ આવશે 37. એટલે બૈચા કેટલા? તો કે હવે 37 બૈચા. બરાબર. 128 માં લખી નાખ્યા, 65 માંથી મેં 128 લખી નાખ્યા, હવે બૈચા 37. તો 37 ને કેમ લખાય? તો જો 32 ને 4 36 ને 1 37. બરાબર છે. મેં શું કર્યું તો કે 165 છે, 165 ને મેં પેલા 128 લખી નાખ્યા, તો બાકી મારી પાસે બૈચા કેટલા? તો કે 37 બૈચા. 37 ને કેમ લખ્યા? તો કે 32 ને 4 36 ને 1 37. એટલે ન્યા મેં એકડો મૂકી દીધો, બાકી બધી જગ્યાએ શું આવશે? 0. તો આવું કયા ઓપ્શનમાં દેખાય છે? તો આવું તમને દેખાય છે કયા ઓપ્શનમાં? ચેક કરો. તો જો પેલા ઓપ્શનમાં તમને 10, તો 10 પછી 100 છે, તો અહીંયા 100 છે, પછી પાછા 100 છે, તો પહેલો ઓપ્શન તો નહીં આવે. બીજા ઓપ્શનમાં જો 10 પછી પાછા 100 છે, તો અહીંયા 10 જ છે એટલે બીજો ઓપ્શન પણ નહીં આવે. ત્રીજા ઓપ્શનમાં ચેક કરો તો કેટલા છે? 10 પછી 100 પછી કોણ છે? 101. એટલે આપણો કયો ઓપ્શન થશે? ઓપ્શન નંબર સી. ત્યાર પછીનો પ્રશ્ન જો, દશાંશ સંખ્યા 95 ને દ્વિઅંકી પદ્ધતિમાં કેવી રીતના લખાશે? હમણાં તાજેતરમાં જે હેડ ક્લાર્કની પેપરની પરીક્ષા લેવાની તેમાંથી બેઠે બેઠો આ પૂછાયેલો પ્રશ્ન છે. બરાબર છે. હવે 95 છે એને દ્વિઅંકી એટલે કે બાઇનરી પદ્ધતિમાં કેવી રીતના લખાશે? તો ઘાત સ્વરૂપે લખો તો કેટલા થશે? 1, 1 ડબલ 2, 2 ડબલ 4, 4 ડબલ 8, 8 ડબલ 16, 16 ડબલ 32, 32 ડબલ કેટલા થશે? 64. હવે મારે 95 બનાવવા છે એટલે શું કરીશ તો કે 95 બનાવવા છે એટલે મારે 64 ઉપર એકડો રાખવો પડશે. હવે શું કરીશ તો કે 95 માંથી 64 કાઢી નાખો એટલે બાકી કેટલી રકમ વધશે? તો કે 64 કાઢશો એટલે 5 માંથી 4 જાય એટલે 1 અને 9 માંથી 6 જાય એટલે જવાબ કેટલો આવશે? 3. એટલે બાકી મારી પાસે વધે છે 31. હવે 31 નું કોમ્બિનેશન કેવી રીતના કરશો? તો 31 નું કોમ્બિનેશન કરશો 16. હવે 31 માંથી 16 કાઢશો એટલે કેટલા બચશે? તો કે 15. 15 બનાવે તો કેમ થશે? તો કે 8 ને 4 12, 12 ને 2 14 અને 15. એનો મતલબ એવો એક જ જગ્યાએ 0 આવશે. ફરીથી એકવાર સમજી લો મેં શું કર્યું તો કે ભાઈ 95 જે 95 ને મારે બનાવવા છે એટલે 64 ઉપર તો મારે શું કરવું પડશે? એકડો મૂકવો જ પડશે. હવે 64 ઉપર એકડો મૂકીશ તો 95 માંથી 64 કાઢી નાખીશ તો બચશે કેટલા? 31. હવે 31 નું કોમ્બિનેશન કેમ બનશે? તો કે પેલા 16 ઉપર એકડો મૂકી દો તો બાકી કેટલા બચશે? તો બાકી બચશે 15. હવે 15 બનાવે તો શું કરવું પડશે? તો કે 8 ને 4 12, 12 ને 2 14, 14 ને 1 15. વચ્ચે એક વધ્યું હતું ત્યાં શું આવશે? 0. તો આવું કયા ઓપ્શનમાં તમને દેખાય છે? તો આવું મને દેખાય છે. પહેલા ઓપ્શનમાં તો ક્યાંય છે જ નહીં. બીજા એક જ ઓપ્શનમાં તમને આવું દેખાય છે. શું કામે? તો કે બીજા એક જ ઓપ્શનમાં તમને 1 0 દેખાય છે. તો આપણો સાચો આન્સર શું થશે? ઓપ્શન નંબર બી. ત્યાર પછી જો ઉલટો ક્વેશ્ચન છે કે બાઇનરીમાં ને તમારે શેમાં ફેરવવાનું છે? ડેસિમલમાં. બાઇનરી નંબર આપ્યો છે શું? તો કે 110 11 અને સામેની બાજુ આપ્યું છે x બ્રેકેટની અંદર, બ્રેકેટની બહાર તમને કોણ આપ્યું છે? 10. એ શું સૂચવે છે? ડેસિમલ નંબર. જો આવું હોય તો x ની કિંમત આપણે ગોતવાની છે. તો આપણે શું કરશું? ઘાત સ્વરૂપે લખી નાખો. ઘાત સ્વરૂપે કેવી રીતના લખશો? તો જો 1, 1 ડબલ 2, 2 ડબલ 4, 4 ડબલ 8, 8 ડબલ 16, 16 ડબલ 32. હવે આપણે શું કરશું? તો કે છેલ્લેથી સંખ્યા ચાલુ કરશું. છેલ્લે 1 છે એટલે 1 આવશે, છેલ્લે 1 છે 1 આવશે, પછી કોણ છે? 0 છે તો 0 આવશે, પછી 1 તો 1 અને પછી કોણ છે? પાછા 1 તો 1. હવે જ્યાં 0 છે એને ગણવાના નહીં, બાકીના આપણે શું કરશો? તો કે બાકીના તમે ગણી નાખો એટલે અહીંયા 16 છે, 16 ને 8 કેટલા થશે? 24, 24 ને 2 26, 26 ને 1 27. કયા ઓપ્શનમાં છે? ઓપ્શન નંબર સી ની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન જો તમને શું કહે છે? તો કે 110, 101 બાઇનરી નંબરમાં છે. તો સામેની બાજુ તમારે ડેસિમલમાં ફેરવવાનું છે, પણ ત્યાં ડેસિમલમાં તમને x નથી પૂછ્યો, x પ્લસ 18 પૂછ્યા છે. એટલે તમારે શું કરવું પડશે? તો કે પહેલા તમારે નંબર ગોતવો પડશે અને નંબર બરાબર તમારે સરખાવી દેવું પડશે x પ્લસ 18. બરાબર છે. પહેલા તમારે શું કરવું પડશે? તો પહેલા આપણે ડેસિમલની અંદર નંબર ગોતવો પડશે અને નંબર બરાબર x પ્લસ 18 આપણે સરખાવી દેવા પડશે એટલે આપણને x ની કિંમત મળશે. બરાબર છે. તો જો
આપણે શું કરશી તો કે પેલા બાઇનરીના ઘાત સ્વરૂપે લખો તો કેટલા થશે 1 પછી 2 2 ના ડબલ 4 4 ના ડબલ 8 8 ના ડબલ 16 16 ના ડબલ 32. હવે જ્યાં 0 છે એને ગણવાના નથી, બાકીનાનો સરવાળો કરો કેટલા થશે તો કે 32 ને 16 કેટલા થશે 48 48 ને 4 52 52 ને કેટલા થશે 53. તો ડેસિમલ નંબર તમને મળી ગયો કેટલો 53. હવે શું કરવાનું તો કે 53 બરાબર x પ્લસ 18 સરખાવી દો. 53 બરાબર શું કરવાનું 53 બરાબર x પ્લસ 18 સરખાવી દો તો કે 53 બરાબર x પ્લસ 18. 18 સામેની બાજુ જશે એટલે શું થશે માઇનસ થશે તો કે 53 માંથી 18 ને બાદ કરવાના બરાબર x. આપણે x ની જ કિંમત જોઈ છે તો કે 53 માંથી 18 ને બાદ કરશો તો પેલા 53 માંથી 3 ને બાદ કરો એટલે જવાબ આવશે 50. 50 માંથી પાછા 10 ને બાદ કરશો એટલે જવાબ આવશે 40 અને 40 માંથી 10 ને બાદ કરશો એટલે જવાબ આવશે 5 ને બાદ કરવાનું થશે એટલે કેટલા થશે 35. બરાબર છે ને? કયા ઓપ્શનમાં હતું? ઓપ્શન નંબર બી ની અંદર. ફરીથી એકવાર આ પ્રશ્ન સમજો, થોડો ભૂલ પડે એવો પ્રશ્ન છે. મને શું પૂછેલું છે તો મને પ્રશ્નની અંદર x નથી પૂછ્યો, બરાબર છે? અહીં સામેની બાજુ જો આગલા પ્રશ્નની અંદર સામેની બાજુ તમને x આપેલો છે, બરાબર છે? સામેની બાજુ તમે સામેના પ્રશ્નમાં જોશો તો x આપેલો છે, જ્યારે અહીં x નથી, x પ્લસ 18 છે. તો આપણે શું કરવાનું, આપણે કરી છે એ રીતના જ દાખલો ગણવાનો કે ભાઈ 110 101 છે એનું પેલા ડેસિમલ નંબર કેટલો થશે તો આપણે ઘાત સ્વરૂપે લખો તો કેમ તો કે 1 પછી 2 2 ના ડબલ 4 4 ના ડબલ 8 8 ના ડબલ 16 16 ના ડબલ 32. હવે 0 છે એને ગણવાના નથી, બાકી બધાને ગણશો તો કેટલા થશે 32 ને 16 48 ને 4 52 52 ને 53. આ 53 શું મળ્યું તો કે 53 તમને ડેસિમલ નંબર મળ્યો. અહીંયા 53 તમને ડેસિમલ નંબર મળ્યો. સામેની બાજુ ડેસિમલ કોણ છે તો કે x પ્લસ 18. 18 ને તમે સામેની બાજુ લઈ જાઓ એટલે શું થશે તો કે 53 માઇનસ 18 બરાબર x. તો x બરાબર કેટલા આવશે 35. કયા ઓપ્શનમાં હતું? ઓપ્શન નંબર બી ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ. નેક્સ્ટ સેશનની અંદર આપણે શું કરવાના છીએ તો રોમન અંકમાં આપણે રોમન અંકને કેવી રીતના ફેરવવા એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ, બરાબર છે? ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, ભારત માતા કી જય.